કેમ છો મિત્રો? વાત કરીએ પ્રશ્ન નંબર 1.22 ની. પ્રશ્ન છે 2.4 મીટરનો વ્યાસ ધરાવતા એક સમાન વિદ્યુત ભારિત ગોળા પર વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતા 80 માઇક્રોકુલમ પ્રતિ મીટર સ્ક્વેર છે. એમાં પહેલું છે ગોળા પરનો વિદ્યુતભાર શોધો અને બીજું છે ગોળાની સપાટીમાંથી બહાર જતું કુલ ફ્લક્સ કેટલું હશે એ શોધવાનું છે. તો ડેટા શું આપેલો છે? સૌથી પહેલી વાત થઈ ડી એટલે કે વ્યાસ 2.4 મીટર. ક્લિયર થયું? અને ડી આપેલો હોય ત્યાંથી આપણને આર મળી જાય 2.4 ભાગ્યા 2 બરાબર 1.2 મીટર. એટલા સુધી ક્લિયર થયું? હવે વાત કરીએ એની પૃષ્ઠ ઘનતાની સિગ્માની, જે 80 માઇક્રોકુલમ પ્રતિ મીટર સ્ક્વેર છે. એટલે કે 80 ગુણ્યા 10 - 6 ઘાત કુલમ પ્રતિ મીટર સ્ક્વેર. માઇક્રોને કાઢી નાખ્યું, મ્યુને કાઢી નાખ્યું એટલે 10 - 6 ઘાત. એટલા સુધી ક્લિયર? હવે આપણને આમાં એડિશનલ ડેટા શું જોઈશે? તો એ એડિશનલ ડેટા છે એપ્સાઇલોન 0, ગાઉસનો નિયમ. વિદ્યુતભાર શોધવાનું છે, ફ્લક્સ આપેલું છે, ગાઉસનો નિયમ. એપ્સાઇલોન 0 8.85 ગુણ્યા 10 - 12 ઘાત. કયા એકમમાં? એસઆઈ એકમમાં. આ થઈ ગઈ એપ્સાઇલોન 0 ની કિંમત. વાત કરીએ જવાબની. એમાં સૌથી પહેલું આપણને જે પૂછ્યું છે એ પૂછ્યું છે વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતાનું સૂત્ર. એના પરથી આપણે શોધીશું કુલ વિદ્યુતભાર. જે પૂછ્યું છે તે કુલ વિદ્યુતભાર. તો વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતા સૂત્ર શું થાય? તો સૂત્ર છે સિગ્મા બરાબર ક્યુના છેદમાં એ. તો બરાબર આ ક્યુ શું છે? તો ક્યુનો ક્યુ. પણ એ શું થાય? એ એટલે સપાટીનું ક્ષેત્રફળ. તો ગોળાની સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો એ છે 4πr². બરાબર? આ થઈ ગઈ સૂત્રની વાત. હવે આગળ જઈએ. જે આપણને પૂછ્યું છે તે કુલ વિદ્યુતભાર. કુલ વિદ્યુતભાર શું થાય? ક્યુ બરાબર, જો ક્યુ અંશમાં હતો, છેદમાં શું હતું? 4πr². આગળના સ્ટેપમાં છેદ આખો પેલી બાજુ મોકલી દઈએ તો શું થઈ જશે? 4πr² ઇન્ટુ સિગ્મા. એટલે આપણને મળશે 4 ગુણ્યા પાઈની કિંમત 3.14 ગુણ્યા આરની કિંમત આર કેટલો હતો? 1.2 એનો વર્ગ ગુણ્યા સિગ્માની કિંમત છે 80 ગુણ્યા 10 ની કેટલી ઘાત? -6 ઘાત. એટલે હવે આપણે 4 ગુણ્યા 3.14 ગુણ્યા 1.2 ગુણ્યા 1.2 ગુણ્યા 80 કરીએ તો મળશે 1446.9 ગુણ્યા 10 ની જે ઘાત છે એની વાત કરીએ તો એક જ હતી -6. અને આજે એક પોઈન્ટ હવે જે 1446.9 હતું એમાં આપણે આગળ લઈએ પોઈન્ટ 1.44 ગુણ્યા 10 ની -6 વત્તા કેટલું થશે? 3. 1446 માંથી આપણે આગળ લઈએ. આગળના સ્ટેપમાં 1446 હતું ને એમાંથી આપણે જમણી બાજુ ડાબી બાજુ લઈ ગયા. અને ડાબી બાજુ લઈ જઈએ એટલે ઘાતમાં શું થાય? સરવાળો. એટલે -6 નહીં વત્તા 3 ઘાત. અને એટલા માટે 1.44 ગુણ્યા 10 ની -3 ઘાત કુલમ. આ તમારો પહેલા ભાગનો જવાબ થઈ ગયો. ક્લિયર? હવે આપણે ભાગ બી ની વાત કરીએ. ભાગ બી માં શું કીધું છે? ગોળાની સપાટીમાંથી બહાર જતું ફ્લક્સ શું થાય? ક્લિયર? એને બહારનો ભાગ દર્શાવવા માટે આપણે આ આકૃતિને ધ્યાનમાં લઈ લઈએ. આ આકૃતિમાં બતાવેલું છે કે કેપિટલ આર ત્રિજ્યાનો ગોળો છે અને બહાર આપણે ગૌસિયન સપાટી સ્મોલ આર ત્રિજ્યાની લીધી છે, જે એની ત્રિજ્યા કરતાં મોટી છે. એટલે બિંદુ કયા ભાગનું થઈ ગયું? બહારના ભાગનું. તો ગૌસિયન સપાટીમાંથી બહાર આવતું વિદ્યુતીય ફ્લક્સ ફાઈ બરાબર ક્યુના છેદમાં એપ્સિલોન 0. તો ક્યુ કેટલો છે? 1.44 ગુણ્યા 10 ની કેટલી ઘાત હતી? -3 ઘાત. છેદમાં એપ્સિલોન 0 કેટલો છે? 8.85 ગુણ્યા 10 ની -12 ઘાત. તો જ્યારે આપણે 1.447 ભાગ્યા 8.85 કરીશું જવાબ શું આવશે? 0.1635 ગુણ્યા 10 ની -3 -12 ઉપર જશે તો +12. હવે જે 0.1635 હતું એમાં આપણે 1.635 લખીએ એટલે આપણે કઈ બાજુ ખસે? જમણી બાજુ. એટલે ઘાતમાં શું થાય? બાદબાકી થાય. તો -3 વત્તા 12 -9 ઘાત આવી હતી, સોરી +9 ઘાત આવી હતી. એમાં 1 બાદ થઈ એટલે -1 ઘાત. અને એટલા માટે 1.635 ગુણ્યા 10 ની 9 ઓછા 1 એટલે કેટલી ઘાત થઈ ગઈ? 8 ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર પર કુલમ. આ થઈ ગયો તમારા દાખલાનો જવાબ.